Hello students, today we are going to start our next topic. Next topic is fundamental principle of counting. So there are two types of fundamental principle of counting. First one is multiplication rule and second one is addition principle. So in this lecture, first of all, here we discuss first rule, multiplication rule, and we will discuss its related example. So here we first of all understand the multiplication rule. So to understand the multiplication rule, here we take one practical example so you better understand about the multiplication rule. So here we take our day-to-day life example so you better understand about this principle. Suppose we have two destinations, college and home. ધારો કે મિત્રો આપણી પાસે ઘરેથી કોલેજ જવા માટે 4 બસના ઓપ્શન છે તમારી પાસે. રેડી? સહી A, B, C એન્ડ D. મિત્રો ઘરેથી તમે કોલેજે ટોટલ 4 બસમાં તમે જઈ શકો છો. સો યુ હેવ 4 ઓપ્શન ટુ રીચ હોમ ટુ કોલેજ. બસ એમાં પણ જઈ શકો છો, બસ બીમાં પણ જઈ શકો છો, બસ સીમાં પણ જઈ શકો છો અને બસ ડીમાં પણ જઈ શકો છો. સો યુ હેવ ટોટલ 4 વેઝ ટુ રીચ કોલેજ from home. So we have a total 4 ways. Ready? So these call the things, these call the first thing, these call the first things and these call the second things. So in first things you have 4 different ways to reach from one things to second things. મિત્રો આપણે જે ઘરેથી કોલેજ જવાનું છે એને ફર્સ્ટ થિંગ્સ કહી છે. રેડી? તો એમાં તમારી પાસે ટોટલ 4 ઓપ્શન છે. એને મિત્રો આપણે ડિનોટ કરશું letter M વડે. So you have a total 4 ways to reach from home to college. હવે એ જ રીતે મિત્રો ધારો કે કોલેજેથી ઘરે આવવા માટે તમારી પાસે 3 ડિફરન્ટ વેઝ છે. સે E, F and G. So you have a total 3 ways to reach college to home. 3 is equal to N. એને મિત્રો આપણે N કહી છીએ. તો મિત્રો આપણી પાસે 2 થિંગ્સ છે. ફર્સ્ટ થિંગ્સમાં શું છે, ઘરેથી કોલેજ જવાનું છે તો એમાં કેટલા વેઝ છે તમારી પાસે ઘરેથી કોલેજ જવા માટે? 4 વેઝ, જેને આપણે ડિનોટ કર્યા છે એમ વડે. રેડી? અને એ જ રીતે મિત્રો કોલેજેથી ઘરે આવવા માટે તમારી પાસે કેટલા વેઝ છે? 3 વેઝ છે, એને આપણે ડિનોટ કર્યા છે એન વડે. સો નાવ સી હિયર મિત્રો, આપણું જે ફર્સ્ટ થિંગ છે એમાં તમારે ખાલી ઘરેથી કોલેજ જવાનું હોય તો કેટલા ઓપ્શન છે? 4 ઓપ્શન તમારી પાસે છે. રેડી? તો મિત્રો એ સમજવાનું છે, ખાલી તમને એમ કહેવામાં ઘરેથી કોલેજ જવાનું છે. રેડી? તો તમે 4 વેઝમાં તમે જઈ શકો છો. બસ એમાં પણ જઈ શકો છો, બસ બીમાં પણ જઈ શકો છો, બસ ડીમાં પણ જઈ શકો છો. રેડી? અને બસ સીમાં પણ જઈ શકો છો. એ જ રીતે મિત્રો ખાલી તમારે કોલેજેથી ઘરે આવવાનું હોય તો તમારી પાસે 3 વેઝ છે. બસ ઈમાં પણ આવી શકો છો, બસ એફમાં પણ આવી શકો છો અને બસ જીમાં પણ આવી શકો છો. સો યુ હેવ ટોટલ 3 વેઝ. હવે મિત્રો એવું કહેવામાં આવે તમારે ઘરેથી કોલેજે અને કોલેજેથી ઘરે આવવાનું છે તો ત્યારે તમારે આગળ કેટલા ઓપ્શન બનશે મિત્રો? રેડી? મીન્સ કઈ બસમાં તમે કોલેજ જશો અને કઈ બસમાં કોલેજેથી ઘરે આવશો. સો યુ હેવ અ લોટ્સ ઓફ ઓપ્શન ટુ રીચ ફ્રોમ હોમ ટુ કોલેજ એન્ડ કોલેજ ટુ હોમ. સો હિયર વી કાઉન્ટ ઓલ ધીસ ઓપ્શન. મિત્રો આપણે દરેક ઓપ્શન અહીં કાઉન્ટ કરવાના છે. રેડી? તો ફર્સ્ટ ડેમાં મિત્રો, ફર્સ્ટ ડેમાં ઘરેથી કોલેજ જવા માટે તમે બસ એ ચૂઝ કરેલ છે. રેડી? સો યુ ચૂઝ ધ બસ એ. અને મિત્રો કોલેજેથી ઘરે આવવા માટે તમે બસ E ચૂઝ કરેલ છે. તો ફર્સ્ટ કોમ્બિનેશન બનશે A. તો આ ફર્સ્ટ વે થશે તમારી પાસે. રેડી? ઘરેથી કોલેજ અને કોલેજેથી ઘરે આવવા માટે. ઘરેથી કોલેજ જવા માટે તમે બસ એમાં જાઓ છો અને રિટર્નમાં તમે મિત્રો કોલેજેથી ઘરે આવવા માટે તમે બસ E ચૂઝ કરો છો. તો આ ફર્સ્ટ ઓપ્શન થશે તમારી પાસે. રેડી? એ જ રીતે મિત્રો સેકન્ડ ડે તમે ઘરેથી કોલેજ જવા માટે એ બસ જ ચૂઝ કરો છો. રેડી? એ બસ જ ચૂઝ કરો છો. પણ રિટર્નમાં કોલેજેથી ઘરે આવવા માટે મિત્રો તમે F બસ ચૂઝ કરો તો સેકન્ડ કોમ્બિનેશન બનશે AF. રેડી? એ જ રીતે મિત્રો થર્ડ ડે તમે બસ એ જ ચૂઝ કરો છો ઘરેથી કોલેજ જવા માટે, પણ કોલેજેથી ઘરે આવવા માટે તમે બસ રિટર્નમાં G ચૂઝ કરો છો તો થર્ડ કોમ્બિનેશન બનશે AG. તો મિત્રો એ બસ સાથે તમારા ટોટલ કેટલા કોમ્બિનેશન બનશે? 3 કોમ્બિનેશન બનશે, AE, AF અને AG. તો દરેક વખતે ઘરેથી કોલેજ જવા માટે તમારી બસ ફિક્સ છે A, પણ રિટર્નમાં આવવા માટે મિત્રો તમારે આગળ 3 ઓપ્શન હતા E, F, G અને એ તમે
યુઝ કરેલ છે. તો 3 કોમ્બિનેશન બનશે એ સાથે એ ઈ એ એફ અને એ જી. હવે એ જ રીતે મિત્રો નેક્સ્ટ ડે હવે એ સાથેના કોમ્બિનેશન પૂરા થઈ ગયા છે મિત્રો. હવે બી સાથે કોમ્બિનેશન કરશું. હવે તમે સમજી ગયા છો મિત્રો. અહીંથી ઘરેથી કોલેજ જવા માટે બસ ચૂઝ કરો છો, રેડી, અને રિટર્નમાં આવવા માટે તમે ઈ બસ ચૂઝ કરો છો. તો આ કોમ્બિનેશન થશે બી ઈ. એ રીતે મિત્રો આપણી બસ બી ફિક્સ છે, રિટર્નમાં તમે એફ બસમાં આવો છો. એ જ રીતે મિત્રો આપણી બસ બી ફિક્સ છે અને રિટર્નમાં તમે જી બસમાં આવો છો. તો આ મિત્રો આપણા બસ બી સાથેના કોમ્બિનેશન થશે બી ઈ બી એફ અને બી જી. હવે એ જ રીતે મિત્રો સી અને ડી સાથે તમે કોમ્બિનેશન ચૂઝ કરી શકો છો. તો એની સાથે કોમ્બિનેશન કયા થશે સી ઈ સી એફ અને સી જી. એ જ રીતે મિત્રો આપણા ડીની સાથે કોમ્બિનેશન થશે અહીં ડી ઈ પછી ડી એફ અને લાસ્ટ થશે ડી જી. સો નાઉ કાઉન્ટ 1 2 3 4 5 6 7 8 9 10 11 12. So you have a total 12 ways to reach home to college and college to home. તો મિત્રો તમારી આગળ ટોટલ કેટલા વેઝ છે 12 વેઝ છે ઘરેથી કોલેજ જવા માટે અને કોલેજથી ઘરે આવવા માટે. મિત્રો અહીં જે આપણે વેઝ કાઉન્ટ કર્યા છે એમાં આપણે મિત્રો પિક્ચર ડ્રો કરીને કાઉન્ટ કરેલ છે. બટ આપણે મિત્રો ડાયરેક્ટલી કેવું હોય કે કેટલા વેઝ થશે તો એ કેવી રીતે ખબર પડશે. તો મિત્રો આપણે જોઈ શકો છો જે આપણી ફર્સ્ટ ઇવેન્ટ છે એમાં કેટલા ઓપ્શન છે 4 ઓપ્શન છે જેને આપણે એમ વડે ડિનોટ કર્યા છે. અને સેકન્ડ વેઝમાં મિત્રો સેકન્ડ થિંગ છે એમાં કેટલા ઓપ્શન છે 3 ઓપ્શન છે. સો ફાઇનલી ટોટલ વેઝ ઇઝ નથિંગ બટ ધી m ઇન્ટુ n. સો m ઇન્ટુ n ઇઝ નથિંગ બટ ધી આપણા m છે મિત્રો 4 અને n 3 છે. બંનેનું મલ્ટિપ્લિકેશન કરીએ તો ટોટલ વેઝ થશે 12. સો વી કેન ડાયરેક્ટલી સે વી હેવ અ ટોટલ 12 વેઝ ટુ રીચ ફ્રોમ હોમ ટુ કોલેજ એન્ડ કોલેજ ટુ હોમ. તો મિત્રો આપણે કેલ્ક્યુલેશન કર્યા વગર મીન્સ જે દરેક વેઝ છે એને આપણે ચેક કર્યા વગર ડાયરેક્ટલી આપણે મિત્રો નંબરની મદદથી ડાયરેક્ટલી કહી શકીએ કે આપણી પાસે ટોટલ કેટલા વેઝ હશે. તો કઈ રીતે ખબર પડશે મિત્રો જે આપણું ફર્સ્ટ થિંગ છે મિત્રો એની અંદર કેટલા ઓપ્શન છે એ અને આપણું જે સેકન્ડ થિંગ છે એની અંદર કેટલા ઓપ્શન છે એ બંને નંબરનું મિત્રો મલ્ટિપ્લિકેશન કરવાથી જે આપણને આન્સર મળશે એટલા મિત્રો આપણી પાસે વે અવેલેબલ હશે. સો ધીસ રૂલ્સ ઇઝ નોન એઝ ધી રૂલ્સ ફોર મલ્ટિપ્લિકેશન. મિત્રો આ જે રૂલ્સ બન્યો એને કહેવાશે મલ્ટિપ્લિકેશન રૂલ ફોર કાઉન્ટિંગ. તો આજે મિત્રો આપણે અહીં એક્ઝામ્પલ થ્રુ સમજ્યા છીએ એ રૂલ્સને આપણે ઓળખીશું પ્રિન્સિપલ રૂલ્સ ફોર મલ્ટિપ્લિકેશન. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી સી what say the rules of multiplication rules, and after that we will discuss is related one more examples. તો મિત્રો પ્રિન્સિપલ રૂલ્સ પ્રમાણે થશે મલ્ટિપ્લિકેશન રૂલ પ્રમાણે જે નંબર આપણી ઇવેન્ટ 1 છે રેડી એની અંદર જે થિંગ્સ મીન્સ જેટલા વેઝ છે એને આપણે એમ કહેશું અને જે સેકન્ડ થિંગ્સ છે એની અંદર જે કાંઈ ઓપ્શન છે મિત્રો એને કહેશું. તો ટોટલ નંબર ઓફ વેઝ કેટલા થશે મિત્રો m ઇન્ટુ n જેટલા. રેડી. So here we first of all see the definition means rules of multiplication. So fundamental principle of counting. So we have two rules, multiplication and addition. So first here we discuss the multiplication rule. So what's the multiplication rule? If certain things can be done in m different ways. What's the first line? If certain things can be done in m different ways. તો આપણે એક્ઝામ્પલમાં મિત્રો જોયું ઘરેથી કોલેજ જવા માટે રેડી એ આપણી સર્ટેન થિંગ્સ હતું. તેમાં કેટલા વેઝ હતા મિત્રો આપણી પાસે ટોટલ 4 વેઝ હતા. રેડી. એન્ડ વેન ઇટ હેઝ બીન ડન ઇન એની ઓફ ધ m વેઝ. તો આપણે ઘરેથી કોલેજ જવા માટે મિત્રો આપણે કોઈ પણ વે ચૂઝ કરી શકતા હતા. આપણે બસ એમાં પણ જઈ શકતા હતા, બસ બીમાં પણ જઈ શકતા હતા, બસ સીમાં પણ જઈ શકતા હતા અને બસ ડીમાં પણ જઈ શકતા હતા. સો ઇફ સર્ટેન થિંગ્સ કેન બી ડન ઇન m ડિફરન્ટ વેઝ એન્ડ વેન ઇટ હેઝ ડન ઇન એની ઓફ ધ m વેઝ અ સેકન્ડ થિંગ્સ કેન બી ડન ઇન n વેઝ. તો આપણું સેકન્ડ થિંગ્સ કોણ હતું મિત્રો? કોલેજ ટુ હોમ. તો કોલેજ ટુ હોમમાં પણ મિત્રો આપણી પાસે કેટલા ઓપ્શન હતા? 3 ઓપ્શન હતા જેને ઇન જનરલ આપણે n કીધા હતા. રેડી. So a second things can be done in n ways. Then two things together can be done in m cross n ways.
तो मित्रों આપણે બંને સાથે કરી, જેમ કે આપણે ઘરેથી કોલેજ જવા માટે એક થિંગ્સ હતું તો એમાં કેટલા વેસ હતા આપણી પાસે? 4 વેસ, મીન્સ 4 ઓપ્શન. એ જ રીતે કોલેજથી ઘરે આવવા માટે મિત્રો સેકન્ડ થિંગ્સ હતું, એમાં આપણી પાસે ઓપ્શન હતા 3. પણ એ બે થિંગ્સને મિત્રો ભેગા કરી, મીન્સ આપણે કોલેજથી ઘરે આવવું છે અને ઘરે જતી કોલેજ જવું છે, તો બે થિંગ્સ કેવા થયું મિત્રો? ભેગા થયા. રેડી? તો ભેગા થાય તો આપણી પાસે કેટલા વેસ બને? તો કે જે બંનેમાં નંબર ઓફ ઓપ્શન હશે બેનું મલ્ટિપ્લિકેશન કરવાથી જે આન્સર મળે મિત્રો એટલા આપણી આગળ વેસ અવેલેબલ થશે. જે આપણા કેસમાં હતા મિત્રો 4 × 3 = 12 વેસ. રેડી? So this is the multiplication rule. For example, the student can go to school by 4 different buses and then come back by 3 different buses. Then the total number of ways of going to and coming back from the school is nothing but the 4 × 3 is nothing but the 12. તો જે હમણાં આપણે મિત્રો એક્ઝામ્પલ જોયું એ જ એક્ઝામ્પલ અહીંયા આપેલું છે. ઘરેથી કોલેજ જવા માટે તમારી આગળ 4 વેસ હોય, 4 ઓપ્શન્સ હોય. રેડી? અને કોલેજથી ઘરે આવવા માટે મિત્રો તમારી પાસે 3 ઓપ્શન હોય. રેડી? તો ટોટલ ઓપ્શન કેટલા થશે તમારે ઘરેથી કોલેજ આવવા માટે અને કોલેજથી ઘરે આવવા માટે? રેડી? 4 × 3 is nothing but the 12 ways. હવે મિત્રો જે મલ્ટિપ્લિકેશન રૂલ છે એ માત્ર 2 થિંગ્સ માટે એપ્લિકેબલ નથી. વી કેન ઓલ્સો એક્સટેન્ડ ફોર મોર દેન 2 વેઝ. મીન્સ આજે મિત્રો આપણે મલ્ટિપ્લિકેશન આપણે રૂલ્સ જોઈએ મિત્રો એ 2 અથવા 2 કરતાં વધારે થિંગ્સ હોય તો પણ આપણે એપ્લાય કરી શકીએ છીએ. સો નોટ દેટ મલ્ટિપ્લિકેશન રૂલ કેન બી એક્સટેન્ડ 2 or more than 2 things. Ready? So keep in your mind these things. So now here we take this example so better understand about this 2 then more than things. મિત્રો આપણી પાસે 3 પોસ્ટ છે. ફર્સ્ટ પોસ્ટ છે પ્રાઇમ મિનિસ્ટરની પીએમની, સેકન્ડ પોસ્ટ છે મિત્રો વાઇસ પ્રેસિડેન્ટની અને થર્ડ પોસ્ટ છે મિત્રો પ્રેસિડેન્ટની. સો વી હેવ 3 પોસ્ટ PM, Vice President and President. So we have 2 candidates for PM, we have 2 candidates in PM, we have 3 candidates in Vice President and we have 4 candidate in President. તો મિત્રો આપણી પાસે 3 પોસ્ટ છે પીએમની, વાઇસ પ્રેસિડેન્ટ અને પ્રેસિડેન્ટની. એમાં મિત્રો પીએમ માટે આપણી પાસે 2 કેન્ડિડેટ છે, મીન્સ 2 ઉમેદવાર છે. વાઇસ પ્રેસિડેન્ટ માટે મિત્રો 3 ઉમેદવાર છે અને પ્રેસિડેન્ટ માટે 4 ઉમેદવાર છે. તો મિત્રો એ ટોટલ કેટલા વેઝ બને? રેડી? કે જેમ કે સપોઝ આપણી પાસે પ્રાઇમ મિનિસ્ટર માટે 2 કેન્ડિડેટ છે E અને B. રેડી? પછી વાઇસ પ્રેસિડેન્ટ માટે 3 કેન્ડિડેટ છે C, D, E અને પ્રેસિડેન્ટ માટે 4 કેન્ડિડેટ છે F, G, H and I. સપોઝ કરો કે મિત્રો એ PM બન્યા છે. રેડી? એ PM છે, જ્યારે C વાઇસ પ્રેસિડેન્ટ છે અને F આપણા પ્રેસિડેન્ટ છે. તો આ ફર્સ્ટ કોમ્બિનેશન બન્યું મિત્રો. રેડી? એ જ રીતે મિત્રો ધારો કે હવે એ પ્રેસિડેન્ટ એઝ ઇટ ઇઝ છે, C વાઇસ પ્રેસિડેન્ટ છે, પણ હવે પ્રેસિડેન્ટ આમાંથી બદલાઈને આપણે મિત્રો G કરી તો આ પણ આપણો સેકન્ડ થિંગ્સ થઈ ગયું. રેડી? એ રીતે મિત્રો પ્રેસિડેન્ટ PM આપણા એઝ ઇટ ઇઝ એ છે, વાઇસ પ્રેસિડેન્ટ C એઝ ઇટ ઇઝ છે, આમાંથી મિત્રો પ્રેસિડેન્ટ H કહે છે. તો આ પણ મિત્રો કોમ્બિનેશન ચેન્જ થઈ જશે. રેડી? એ જ રીતે મિત્રો લાસ્ટમાં કયું કોમ્બિનેશન બનશે? એ પ્રાઇમ આપણા PM એઝ ઇટ ઇઝ છે, પછી C વાઇસ પ્રેસિડેન્ટ એઝ ઇટ ઇઝ છે અને આમાંથી મિત્રો ધારો કે I આપણા પ્રેસિડેન્ટ છે. રેડી? તો મિત્રો ટોટલ કેટલા વેઝ થયા? 4 વેઝ થયા છે. રેડી? પણ હવે મિત્રો આપણે અહીંથી જે કન્ડિશન છે એ ચેન્જ કરીશું. કન્ડિશન કઈ રીતે ચેન્જ થશે મિત્રો? હવે અહીંથી આ એ એઝ ઇટ ઇઝ રાખી છે અહીંથી. રેડી? એ એઝ ઇટ ઇઝ. અહીંયા ત્યાં સુધી મિત્રો આપણે C રાખ્યા હતા, એની જગ્યાએ મિત્રો D કરી દઈએ, આપણે D કરી દઈએ. અને અગેન મિત્રો અહીંથી શરૂઆત કરી ફર્સ્ટ F, તો ફર્સ્ટ આપણું કોમ્બિનેશન બને પાછું ADF. વળી પાછું નેક્સ્ટ કોમ્બિનેશન બનશે ADG, નેક્સ્ટ કોમ્બિનેશન બને ADH, એના પછી કોમ્બિનેશન બને ADI. તો મિત્રો ટોટલ આવા કેટલા વેઝ છે કે જેમાં PM, વાઇસ પ્રેસિડેન્ટ અને પ્રેસિડેન્ટ આપણે બનાવી શકીએ. તો આપણી પાસે ડાયરેક્ટલી આપણે કહી શકીએ મિત્રો PM માટે કેટલા કેન્ડિડેટ છે? પ્રાઇમ મિનિસ્ટર માટે 2 કેન્ડિડેટ, પછી વાઇસ પ્રેસિડેન્ટ માટે 3 કેન્ડિડેટ અને પ્રેસિડેન્ટ માટે મિત્રો આપણી પાસે 4 કેન્ડિડેટ છે. સો વી હેવ અ ટોટલ હાઉ મેની વેઝ? સો વી હેવ અ ટોટલ 2 × 3 × 4. સોરી, 2 3 6 and 6 4 24. So we have total 24 ways to make
પ્રાઇમ મિનિસ્ટર, વાઇસ પ્રેસિડન્ટ એન્ડ પ્રેસિડન્ટ. તો મિત્રો આપણી પાસે ટોટલ કેટલા પેર આવી બનશે? જેમ આપણે SCFની બનાવી રેડી, એવી ટોટલ આપણી પાસે 24 પેર બનશે. તો મિત્રો આપણે 24 પ્રકારે પ્રાઇમ મિનિસ્ટર, વાઇસ પ્રેસિડન્ટ અને પ્રેસિડન્ટને આપણે ચૂઝ કરી શકીએ છીએ. તો આ એક્ઝામ્પલ થઈ ગયું મિત્રો 2 કરતાં વધારે થિંગ્સનો. અહીંયા કેટલા થિંગ્સ છે મિત્રો આપણી પાસે? 3 થિંગ્સ હતા રેડી. તો 3 થિંગ્સમાં પણ આપણે મલ્ટિપ્લિકેશન રૂલને એપ્લાય કરી શકીએ છીએ. સો વી એક્સપાન્ડ અવર મલ્ટિપ્લિકેશન રૂલ ફોર 2 or more things. I hope you understood the meaning of rules of multiplication. Now we discuss is related examples. So first example is, there are 3 routes for journey from station A to station B. મીન્સ મિત્રો સ્ટેશન A થી સ્ટેશન B જવા માટે આપણી પાસે 3 ઓપ્શન છે. મીન્સ તમે સ્ટેશન A થી સ્ટેશન B 3 રસ્તે જઈ શકો છો. સો વી હેવ 3 options to reach from bus stand A to bus stand B. In how many different ways can a man go from A to B and return? મીન્સ આપણે મિત્રો કેટલા વેઝ બને કે જેની મદદથી આપણે બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B જઈ શકીએ અને બસ સ્ટેન્ડ B થી બસ સ્ટેન્ડ A આપણે રિટર્ન આવી શકીએ. તો એ મિત્રો આપણે ટોટલ વેઝ ફાઇન્ડ કરવાના છે. પણ મિત્રો રિટર્નમાં અલગ અલગ કન્ડિશન આપેલી છે 3, એ આપણે ફોલો કરવાની રહેશે. ઇફ ફોર રિટર્નિંગ એની ઓફ ધ રૂટ્સ ઇઝ ટેકન. મીન્સ રિટર્નમાં મિત્રો આપણી પાસે જે 3 વેઝ છે એમાંથી કોઈ પણ વેઝ તમે ચૂઝ કરી શકો છો. સેકન્ડ કેસ એ છે ધ સેમ રૂટ ઇઝ ટેકન. મીન્સ જેમ ફોર એક્ઝામ્પલ મિત્રો તમે બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B એક રસ્તે ગયા તો એ જ રસ્તે તમારે બસ સ્ટેન્ડ B થી બસ સ્ટેન્ડ A રિટર્ન આવવાનું છે. અને થર્ડ કન્ડિશન શું કહે છે? ધ સેમ રૂટ ઇઝ નોટ ટેકન. જે રસ્તે મિત્રો તમે ગયા છો રિટર્નમાં એ રસ્તે આવવાનું છે અને બાકીના જે 2 રસ્તા વધ્યા છે મિત્રો એમાંથી તમે કોઈ પણ રસ્તે રિટર્ન આવી શકો છો. તો આ મિત્રો 3 કેસની અંદર આપણે ટોટલ નંબર ઓફ વેઝ ફાઇન્ડ કરવાના છે. સો હિયર વી સી સોલ્યુશન. સો ધીસ ઇઝ ધ બસ સ્ટેન્ડ A એન્ડ ધીસ ઇઝ ધ બસ સ્ટેન્ડ B. તો ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો આપણે બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B જવા માટે આપણી પાસે 3 વેઝ છે. આપણને ઓલરેડી કહી દીધું છે. સપોઝ વી હેવ ધીસ 3 વેઝ 1, 2 and 3. And here we have 3 ways 1, 2 and 3. મિત્રો ફર્સ્ટ કોમ્બિનેશન કઈ રીતે બને છે? રેડી, આપણને ફર્સ્ટ ઇન્સ્ટ્રક્શન આપેલી છે ધેર આર 3 રૂટ્સ ફોર જર્ની ફ્રોમ સ્ટેશન A ટુ સ્ટેશન B. સ્ટેશન A થી મિત્રો સ્ટેશન B પહોંચવા માટે તમારે આગળ 3 વેઝ છે, 3 રસ્તા છે. ફર્સ્ટ વન, સેકન્ડ વન એન્ડ થર્ડ વન. પણ હવે તમને ફર્સ્ટ કેસમાં કીધું છે હવે આપણે મિત્રો બસ સ્ટેન્ડ B થી બસ સ્ટેન્ડને રિટર્ન આવવું છે. બસ સ્ટેન્ડ B થી બસ સ્ટેન્ડને રિટર્ન આવવું છે. રેડી, તો ફર્સ્ટ કેસમાં શું કહે છે મિત્રો? એની ઓફ રૂટ ઇઝ ટેકન. મીન્સ તમે રિટર્નમાં આવવા માટે તમે કોઈ પણ રસ્તો ચૂઝ કરી શકો છો. તો આપણી પાસે મિત્રો ટોટલ 3 વેઝ છે. રેડી, તો 3 વેઝમાંથી તમે કોઈ પણ રસ્તે જઈ શકો છો અને કોઈ પણ રસ્તે રિટર્ન આવી શકો છો. તો આવવા માટે પણ મિત્રો આપણી પાસે ટોટલ 3 રસ્તા અવેલેબલ છે. તો ટોટલ કેટલા બનશે મિત્રો? જે ફર્સ્ટ થિંગ છે મીન્સ બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B જવા માટે પણ આપણી પાસે 3 વેઝ છે અને રિટર્ન આવવા માટે પણ આપણી પાસે 3 વેઝ છે. કારણ કે ફર્સ્ટ કેસમાં કીધું છે એની ઓફ રૂટ ઇઝ ટેકન. મીન્સ તમે કોઈ પણ રસ્તો ચૂઝ કરી શકો છો. તો એમાં પણ મિત્રો આપણી પાસે 3 ઓપ્શન અવેલેબલ થઈ જશે. તો ટોટલ નંબર ઓફ વેઝ કેટલા થશે મિત્રો? 3 × 3 9. તો ફર્સ્ટ કેસમાં મિત્રો ટોટલ વેઝ થશે 9. મીન્સ બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B મિત્રો અને બસ સ્ટેન્ડ B થી બસ સ્ટેન્ડ A આપણે ટોટલ 9 વેઝ આવી શકીએ છીએ. 9 વેઝ કેવી રીતે પોસિબલ છે મિત્રો? અહીં આપણે સમજી. ધારો કે આપણે ફર્સ્ટ રસ્તે ગયા બસ સ્ટેન્ડ A થી B. રેડી, અને રિટર્નમાં આવવા માટે મિત્રો આપણે જે ફર્સ્ટ વે છે મિત્રો અહીંયાથી જ આપણે રિટર્ન આવી છે. તો ફર્સ્ટ પેર બનશે 1, 1. સેકન્ડમાં મિત્રો પેર એ બનશે કે ધારો કે આપણે બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B ફર્સ્ટ વેમાં જાય છે અને રિટર્ન મિત્રો સેકન્ડ વેઝમાં આવી છે. રેડી, સેકન્ડ વેઝમાં આવી છે. તો પેર બનશે 1, 2. એ જ રીતે ફર્સ્ટમાં જાય છે અને થર્ડ આપણો જે વેઝ છે એમાંથી રિટર્ન આવી છે તો પેર બનશે 1, 3. એ જ રીતે મિત્રો સેકન્ડ કોમ્બિનેશન કયું બનશે? હવે મિત્રો બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B બીજા રસ્તે જાય છે સેકન્ડ વેઝમાં અને રિટર્નમાં ફર્સ્ટ વેમાં આવી છે તો પેર બનશે આપણી 2, 1. રેડી, આનું મિનિંગ શું થયું મિત્રો? બસ સ્ટેન્ડ A થી B જવા માટે આપણે સેકન્ડ રસ્તેથી ગયા હતા અને રિટર્નમાં ફર્સ્ટ રસ્તેથી આવ્યા. એ રીતે મિત્રો સેકન્ડ કોમ્બિનેશન બનશે 2, 2. મીન્સ બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B બીજા રસ્તે ગયા અને રિટર્નમાં પણ એ જ રસ્તે આપણે રિટર્ન આવ્યા. અને એ રીતે મિત્રો થર્ડ કન્ડિશન બનશે 2, 3. મીન્સ બસ સ્ટેન્ડ A થી બસ સ્ટેન્ડ B આપણે સેકન્ડ વેમાં ગયા અને રિટર્નમાં થર્ડ વેમાં આવ્યા. રાઈટ,
અને આ રીતે મિત્રો આપણા થર્ડ વે સાથે કોમ્બિનેશન બનશે. કયા બનશે? 3 1 3 2 અને 3 3. તો કેટલા થઈ ગયા મિત્રો ટોટલ? અહીં ટોટલ 9 કોમ્બિનેશન થઈ ગયા, જે આપણે ઓલરેડી મલ્ટિપ્લિકેશનની મદદથી, રૂલ્સની મદદથી મેળવેલા છે, જે મળશે આપણને 3 × 3 9. રેડી? તો મિત્રો આપણી પાસે જેટલા ઓપ્શન જવા માટે છે એટલા જ ઓપ્શન આપણી પાસે આવવા માટે અવેલેબલ છે. એટલા માટે ટોટલ ઓપ્શન થશે 3 × 3 = 9. સો વી હેવ 9 ways to reach from bus stand A to B and B to A. So this is the solution of the first question, means first one A. Let's see here. The man can go from A to B in 3 different ways, for he may take any one of the route of the 3 routes. તો આપણે હમણાં મિત્રો ડિસ્કશન કરીએ પ્રમાણે બસ સ્ટેન્ડ એથી બી જવા માટે આપણી પાસે ત્રણ વેસ અવેલેબલ છે. તો કોઈ પણ વેસ આપણે ચૂઝ કરી શકીએ છીએ. વેન હી હેઝ ડન સો ઇન એની ઓફ ધી 3 વેઝ હી મે રિટર્ન ઇન 3 ડિફરન્ટ વેઝ. મિત્રો અહીંયા પહોંચી ગયા પછી પણ આપણી પાસે આવવા માટેના 3 ઓપ્શન અવેલેબલ છે. રેડી? તો એ 3 ઓપ્શનમાંથી કોઈ પણ ઓપ્શન આપણે ચૂઝ કરી શકીએ છીએ. સો ધેર આર 3 ડિફરન્ટ વેઝ ઓફ રિટર્નિંગ. તો મિત્રો જવા માટે પણ આપણી પાસે 3 રસ્તા અવેલેબલ છે અને રિટર્ન આવવા માટે પણ આપણી આગળ 3 રસ્તા અવેલેબલ છે. તો ટોટલ આપણા જે મિત્રો વેઝ થશે, પેર બનશે, કેટલી બનશે? 3 × 3 મીન્સ 9 બનશે. રેડી? સો વી રાઇટ એઝ ધી ટોટલ નંબર ઓફ ડિફરન્ટ વેઝ આર m × m, દેટ મીન્સ 3 × 3 9. તો ફર્સ્ટમાં મિત્રો આન્સર આવશે 9. તો મિત્રો આ જે ક્વેશ્ચન છે બધા લોજિકલી ક્વેશ્ચન છે. રેડી? નાવ વી ડિસ્કસ ધી સેકન્ડ વન. મિત્રો આપણે એમ અને એન ફાઇન્ડ કરવાના છે. જો આપણને એમ અને એન ફાઇન્ડ કરતા આવડી જાય મિત્રો તો ઇઝીલી આપણે ટોટલ નંબર ઓફ વેઝ ફાઇન્ડ કરી શકીએ છીએ. ત્યારબાદ એનું મલ્ટિપ્લિકેશન જ કરવાનું છે. સો ઇટ્સ ઇમ્પોર્ટન્ટ થિંગ્સ ટુ ફાઇન્ડ ધી એમ એન્ડ એન, મીન્સ નંબર ઓફ રૂટ્સ. વોટ સે ઇન ધ સેકન્ડ કેસ? ધ સેમ રૂટ ઇઝ ટેકન. બસ સ્ટેન્ડ એ છે અને મિત્રો બસ સ્ટેન્ડ બી છે. બસ સ્ટેન્ડ એમાં આપણી આગળ 3 ઓપ્શન છે આપણે જાણીએ છીએ પ્રમાણે. રેડી? 1 2 and 3. બીજા કેસમાં ઓકે છે મિત્રો, જે રસ્તે તમે ગયા છો એ જ રસ્તે રિટર્ન આવવાનું છે. તો આપણે મિત્રો ફર્સ્ટ વે છે એમાંથી આપણે બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી જાય છે. રેડી? તો રિટર્નમાં ક્યાં આવવાનું છે? આપણે મિત્રો સેકન્ડ અને થર્ડ વે છે એ રસ્તે આપણે આવી શકશું નહીં, કારણ કે આપણે ક્વેશ્ચનમાં કીધું છે તમારે સેમ વેઝમાં રિટર્ન આવવાનું છે. તો કઈ પેર બનશે મિત્રો? 1 1, મીન્સ જે રસ્તે ગયા એ જ રસ્તે પાછા આવતું રહેવાનું. બીજી પેર કઈ બને મિત્રો? ધારો કે બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી આપણે સેકન્ડ વેમાં ગઈએ તો રિટર્ન મિત્રો આપણે ફર્સ્ટ વે કે થર્ડ વેમાં આવી શકશું નહીં, ફરજિયાત આપણે એ જ વેમાં રિટર્ન આવવાનું રહેશે. તો બીજી પેર બનશે મિત્રો 2 2. અને થર્ડ વેમાં મિત્રો આપણે જો સિલેક્ટ કરીએ તો ધારો કે બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી થર્ડ વેમાં ગઈએ તો રિટર્નમાં પણ મિત્રો એ જ રસ્તે રિટર્ન આવી શકશું. રેડી? 1 અને 2માં આવી શકશું નહીં, કારણ કે આપણે ઓલરેડી ક્વેશ્ચનમાં કીધું છે સેમ રૂટ ઇઝ ટેકન, મીન્સ જે રસ્તે ગયા છે એ જ રસ્તે રિટર્ન આવવાનું છે. તો એ પેર બનશે મિત્રો 3 3. મિત્રો આના સિવાય એકઈ પેર પોસિબલ છે નહીં. હવે જો મિત્રો આપણે 1 2 પેર લઈએ તો આપણી કન્ડિશન તો ખોટી પડી જાય, કારણ કે આનો મિનિંગ શું થયો મિત્રો 1 2 પેરનો? આપણે બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી 1 વેમાં જાય છે અને રિટર્ન સેકન્ડ વેમાં આવે છે. તો એ તો આપણી કન્ડિશન મિત્રો ના પાડે છે, કારણ કે આપણે કન્ડિશનમાં કીધું છે જે રસ્તે જાઓ છો એ જ રૂટમાં તમારે રિટર્ન આવવાનું છે. એટલે આ મિત્રો 1 2 કન્ડિશન કે 1 3 કન્ડિશન ચાલે નહીં. તો આપણી પાસે ટોટલ કન્ડિશન કેટલી બની? ખાલી મિત્રો 3 કન્ડિશન બને છે. તો અહીં મિત્રો આપણી આગળ ઓપ્શન કેટલા છે? 3 ઓપ્શન છે. પણ અહીં સામે કેટલા ઓપ્શન છે મિત્રો? એક જ ઓપ્શન છે. સામે એક જ ઓપ્શન થશે, કારણ કે જો આપણે 1 વેમાં આવ્યા, રેડી, તો એ જ વેમાં આપણે રિટર્ન જવાનું છે. 2 વેમાં આવ્યા મિત્રો તો 2 જ વેમાં આપણે રિટર્ન જવાનું છે. અને જો 3 આપણે ઓપ્શન ચૂઝ કર્યો તો એમાં પણ મિત્રો આપણે એ જ વેમાં રિટર્ન જવાનું છે. તો આપણી પાસે મિત્રો એક જ ઓપ્શન અવેલેબલ છે 1. તો અહીંયા એથી બી જવા માટે 3 ઓપ્શન અવેલેબલ હતા. રેડી? જેમ કે આપણે મિત્રો 1 વેમાં ગયા તો રિટર્નમાં પણ આપણે 1માં જવાનું રહેશે. અહીંયાથી 2માં ગયા તો રિટર્નમાં 2માં જવાનું રહેશે અને 3માં ગયા તો મિત્રો 3માં જવાનું રહેશે. તો એમાં મિત્રો 3 ઓપ્શન છે, પણ બીમાં આપણી પાસે આવવા માટે એક જ ઓપ્શન અવેલેબલ છે. તો m બરાબર 3 થશે મિત્રો અને n બરાબર 1 થશે. સો ટોટલ નંબર ઓફ પેર્સ m × n, દેટ મીન્સ 3 × 1 = 3. તો એ મિત્રો આપણે ઓલરેડી પેર મેળવી. કઈ પેર મળે? 1 1 2 2 અને 3 3. આના સિવાય મિત્રો એક પણ પેર અવેલેબલ થાય નહીં. સો ધીસ ઇઝ ધ સોલ્યુશન ઓફ ધી સેકન્ડ વન. લેટ અસ સી હિયર. એઝ હી હેઝ ટુ રિટર્ન બાય ધ સેમ રૂટ, ધેર ઇઝ ઓનલી વન વે ઓફ રિટર્નિંગ. તો અહીં શું કહે છે મિત્રો? હી હેઝ ટુ રિટર્ન બાય ધ સેમ રૂટ, ધેર ઇઝ ઓનલી વન વે ઓફ રિટર્નિંગ, મીન્સ
વન વેમાં ગયા હોય તો મિત્રો એ જ વેમાં તમારે રિટર્ન આવવાનું રહેશે, સેકન્ડ વેમાં ગયા તો સેકન્ડ વેમાં જ રિટર્ન આવવાનું રહેશે, અને થર્ડ ઓપ્શન ચૂઝ કર્યો તો એ જ વેમાં રિટર્ન આવવાનું રહેશે. સો ધ ટોટલ નંબર ઓફ ડિફરન્ટ વેઝ ઇઝ નથિંગ બટ ધી 3 into 1 ઇઝ નથિંગ બટ ધી 3. કઈ પેર બનશે મિત્રો? 1 1, 2 2 અને 3 3. સો ધીસ ઇઝ ધ સોલ્યુશન ઓફ ધી સેકન્ડ વન. તો ઇન શોર્ટ મિત્રો એ કેસમાં આપણા m બરાબર 1 થશે, સોરી m બરાબર 3 થશે અને n બરાબર 1 થશે. સો ટોટલ નંબર ઓફ વેઝ ઇઝ m into n ઇઝ નથિંગ બટ ધી 3 into 1 ઇઝ નથિંગ બટ ધી 3. મિત્રો થર્ડ ઓપ્શન જોઈએ આપણે. થર્ડ ઓપ્શનમાં શું કીધું છે ક્વેશ્ચનમાં? ધ સેમ રૂટ ઇઝ નોટ ટેકન. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધ મિનિંગ ઓફ ધીસ. ધ સેમ રૂટ ઇઝ નોટ ટેકન મીન્સ તમારે સેમ રૂટ ચૂઝ કરવાનો નથી. ફોર એક્ઝામ્પલ બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી મિત્રો આપણે વન વેમાં ગયા તો રિટર્ન આવવા માટે મિત્રો આ જે વન વેમાં આવ્યા એ રસ્તે આવવાનું છે નહીં, તો આપણી પાસે બે ઓપ્શન અવેલેબલ છે. કાં તો બીજા રસ્તે તમે રિટર્ન જઈ શકો છો અથવા ત્રીજા રસ્તે તમે રિટર્ન જઈ શકો છો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ઓપ્શન એની અંદર મીન્સ બસ સ્ટેન્ડ એમાં આપણી આગળ 3 ઓપ્શન અવેલેબલ હતા. એ જ રહેશે A to B 1 2 3. મિત્રો અહીં સમજી પહેલાં ધારો કે બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી આપણે ફર્સ્ટ વેમાં ગયા તો રિટર્ન મિત્રો આપણે 1માં આવી શકતા નથી. તો બાકીના ઓપ્શન ક્યાં છે મિત્રો? 2 અને 3. તો પેર કઈ બને મિત્રો? 1 2 માં તમે આવી શકો છો અથવા 1 3 માં આવી શકો છો. હવે મિત્રો અહીં સમજો પેર કઈ બની? 1 2 અને 1 3 મીન્સ આપણે આવ્યા બસ સ્ટેન્ડ એથી બીમાં 1 વેમાં અને ગયા સેકન્ડ વેમાં. રેડી? અને એ જ રીતે મિત્રો બીજું કયું કોમ્બિનેશન પોસિબલ છે? આપણે બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી 1 વેમાં આવી છે અને રિટર્ન થર્ડ વેમાં જાય છે. રેડી? સો ઇટ્સ અ વેલિડ, કારણ કે આપણને શું કીધું છે? ધ સેમ રૂટ ઇઝ નોટ ટેકન. તો અહીં મિત્રો આપણે સેમ રૂટ લીધો નથી, રિટર્નમાં આપણે બીજા રૂટમાં જાય છે. તો અહીં કેટલી પોસિબલ થઈ મિત્રો પેર? 2 પોસિબલ થઈ. એ રીતે આગળ આપણે બીજી ફાઇન કરીએ A B. રેડી? અહીંયા આપણી પાસે ઓપ્શન છે 1 2 3. અહીંયા લખી 1 2 3 મિત્રો આપણે. ધારો કે મિત્રો આપણે 1માં ગયા તો રિટર્નમાં ક્યાંથી આવી શકશું? 2માં. તો પેર બનશે 1 2. બીજી પેર બનશે મિત્રો 1 3. બસ સ્ટેન્ડ એ ટુ બસ સ્ટેન્ડ બી 1 જાય છે 1 વેમાં અને રિટર્નમાં થર્ડ વેમાં આવી છે. રેડી? અહીંયા 1 1 લઈ શકતા નથી, કારણ કે શું કીધું છે આપણને ક્વેશ્ચનમાં? સેમ વેમાં તમારે રિટર્ન આવવાનું છે નહીં. મીન્સ બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી 1 વેમાં ગયા તો રિટર્નમાં તમે 1 વેમાં રિટર્ન આવી શકશો નહીં, એટલે આ પેર મિત્રો કાઉન્ટ થશે નહીં. એ રીતે મિત્રો બીજો કયો ઓપ્શન આપણી પોસિબલ છે? રેડી? તો 1 સાથે મિત્રો 2 પેર બને છે. એ રીતે સેકન્ડ વેમાં આપણી પાસે 2 પેર બનશે. કઈ બનશે? 2 1 અને 2 3. 2 1 અને 2 3. એ જ રીતે મિત્રો 3 વેઝમાં આપણી પાસે 2 પોસિબલ થશે. 3 1 અને 3 2. 3 1 અને 3 2. સો નાવ કાઉન્ટ હાઉ મેની પેજ? 1 2 3 4 5 and 6. So we have total 6 ways to reach from bus stand A to B, but condition is the same route is not taken. તો મિત્રો બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી જવાનું છે પણ રિટર્નમાં એ જ રસ્તે આવવાનું નથી. તો આવા કેટલા વેઝ પોસિબલ છે? ટોટલ 6 વેઝ પોસિબલ છે. હવે મિત્રો આપણે મલ્ટિપ્લિકેશન રૂલથી મદદથી ફાઇન્ડ કરવા છે તો કેવી રીતે મળશે? આપણે આગળ ઓપ્શન કેટલા છે મિત્રો? 3 ઓપ્શન છે. પણ રિટર્ન આવવા માટે મિત્રો આપણે આગળ 2 જ ઓપ્શન અવેલેબલ રહીએ છે. રિટર્નમાં આપણી પાસે 2 ઓપ્શન અવેલેબલ રહે છે. રેડી? જો 1 ચૂઝ કરી તો રિટર્નમાં 2 અને 3 2 જ ઓપ્શન અવેલેબલ છે. તો ઓપ્શન નંબર કેટલા થઈ છે મિત્રો? 2. સો ફાઇનલ આન્સર ઇઝ 3 into 2 ઇઝ નથિંગ બટ ધી 6. મિત્રો 6 કેવી રીતે થાય છે? આપણે જે ઓપ્શન એ છે મીન્સ બસ સ્ટેન્ડ એથી બસ સ્ટેન્ડ બી જવા માટે આપણે આગળ 3 ઓપ્શન અવેલેબલ છે. રેડી? પણ રિટર્ન આવવા માટે મિત્રો આપણે આગળ 2 જ ઓપ્શન અવેલેબલ રહી જાય છે. કઈ પેર બની શકે છે? 1 2 પેર બનાવી શકો અથવા 1 3 પેર બનાવી શકો. તો 2 જ ઓપ્શન અવેલેબલ છે. રેડી? સો ટોટલ નંબર ઓફ વેઝ ઇઝ નથિંગ બટ ધી 3 into 2 6. I repeat one more time so you better understand about this. A B. એમાં આપણે આગળ ઓપ્શન છે 1 2 3. ધારો કે મિત્રો આપણે અહીંયા ઓપ્શન છે આપણે આગળ 1 2 3. રેડી? ધારો કે આપણે વે 1 ચૂઝ કર્યો મિત્રો. રેડી? 1 વેમાં આપણે જાય છે તો 1 વેમાં મિત્રો આપણે બસ સ્ટેન્ડ બી સુધી જઈશું. રેડી? પણ રિટર્નમાં આવવા માટે મિત્રો આપણી પાસે 1 મીન્સ જે આપણે રૂટ ચૂઝ કરેલ છે જે રૂટે ગયા છે એ રૂટે આવી શકશું નહીં. તો બાકીના રૂટ વધશે 2 અને 3. તો આ 1 રૂટ હતો એ મિત્રો નીકળી જશે, એ રૂટ આપણે કાઉન્ટ થશે નહીં. તો કેટલા રૂટ વધશે મિત્રો? આપણે આગળ 2 જ રૂટ વધશે. રેડી? સો વી હેવ 2 ઓપ્શન્સ. અહીંયા મિત્રો આપણી આગળ ઓપ્શન છે ટોટલ 3 અને અહીંયા ઓપ્શન વધશે મિત્રો આપણી પાસે 2. સો ફાઇનલ આન્સર ઇઝ ધી 3 into 2 is nothing but the 6. So total we have 6 ways to reach from bus stand A to B and B to A. And with the condition same route is not
ટેકન. તો મિત્રો અહીં ટોટલ નંબર ઓફ ઓપ્શન જોવાના રહેશે આપણે. રેડી? તો એ રીતે મિત્રો આપણે બીજો ઓપ્શન ચૂઝ કરી સેકન્ડ વેમાં. તો સેકન્ડ વેમાં કોણ નીકળી જશે મિત્રો? 2 નીકળી જશે. 2 નીકળી જશે તો કોણ વધશે મિત્રો? 1 અને 3 વધશે. તો પણ આપણે આગળ ઓપ્શન કેટલા રહેશે? 2 જ રહેશે. એ જ રીતે મિત્રો આપણે 3 વેઝ ચૂઝ કરી તો એમાં કોણ નીકળી જશે? 3 નીકળી જશે. તો એમાં આપણે આગળ ઓપ્શન વધશે 1 અને 2, 2 જ ઓપ્શન વધશે. તો મિત્રો દરેક કેસની અંદર આપણે આગળ ઓપ્શન કેટલા વધે છે? 2 જ ઓપ્શન વધે છે. રેડી? B2 બસ સ્ટેન્ડ એ આવવા માટે. પણ આપણે બસ સ્ટેન્ડ એથી બી જવા માટે 3 વેઝ છે, પણ રિટર્ન આવવા માટે આપણી પાસે 2 જ ઓપ્શન અવેલેબલ રહેશે. સો ટોટલ નંબર ઓફ વેઝ ઇઝ નથિંગ બટ ધી 3 × 2 ઇઝ 6. તો આ છે મિત્રો આપણો મલ્ટિપ્લિકેશન રૂલ કે જેની મદદથી આપણે ટોટલ નંબર ઓફ વેઝ ફાઇન્ડ કરી શકીએ છીએ ઓફ સર્ટેન થિંગ્સ. મીન્સ આપણી પાસે મિત્રો 2 અથવા 2 કરતાં વધારે કોઈ પણ થિંગ્સ મીન્સ ઇવેન્ટ અવેલેબલ હોય અને એમાં નંબર ઓફ ઇવેન્ટ મીન્સ નંબર ઓફ વેઝ આપણે અગર અવેલેબલ હોય, કેટલા વેઝ છે? રેડી? મીન્સ સર્ટેન થિંગ્સ આપણી પાસે અવેલેબલ હોય તો એની મદદથી આપણે ટોટલ નંબર ઓફ વેઝ આપણે ફાઇન્ડ કરી શકીએ છીએ. સો ધીસ ઇઝ ધ મલ્ટિપ્લિકેશન રૂલ. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ મલ્ટિપ્લિકેશન રૂલ. આઈ રિપીટ વન મોર ટાઈમ્સ. મિત્રો આપણી સર્ટેન થિંગ્સ એ છે એની અંદર નંબર ઓફ વેઝ એમ હોય અને સેકન્ડ થિંગ્સ બી છે એની અંદર નંબર ઓફ વેઝ એન હોય તો બંનેને ભેગા મળી તો આપણી પાસે ટોટલ નંબર ઓફ વેઝ થશે એમ ઇન્ટુ n. So keep in your mind these things. I hope you understood the meaning of multiplication of rules. Now today we stop here. In next lecture we will discuss our second rules, addition principle. Thank you. Have a good all of you.